આપણી સાથે વિલિયમ ઓનિલ ઇન્ડિયાના મયુરેશ જોશી પણ. મયુરેશ, ગુડ આફ્ટરનૂન. આપણે જોઈ રહ્યા છીએ હવે ધીરે ધીરે ઓગસ્ટ મહિના તરફ આગળ વધી રહ્યા છીએ. પોલિટિકલ એક્ટિવિટીઝ પર પણ ખાસ નજર રાખવાની રહેશે, કેમ કે અવિશ્વાસ પ્રસ્તાવ પછી ઇલેક્શનને લઈને કેમ્પેઇન આતે માહોલ હવે થોડો ગરમાતો જતો જોવા મળશે. Q1 નંબર્સ પણ ઓલમોસ્ટ ક્લિયર થતા જોવા રીકેપ સરસ સમજવાનું છે. અહીંયાથી કઈ રીતે સમજો છો મયુરેશ? બે પાસાઓ. પહેલી વસ્તુ આઈ થિંક જે રિઝલ્ટ સીઝન છે આઈ થિંક હેઝ બીન એક્સ્ટ્રીમલી ગુડ. આઈટી કંપનીઝ તમે એકવાર ઇગ્નોર કરશો અને એમાં પણ આઈ થિંક ઇન્ફોસિસનું જે ગાઈડન્સ હતું લાર્જલી આઈ થિંક ઇન લાઇન વિથ એક્સપેક્ટેશન હતા. અને ટુ અ લાર્જ એક્સટેન્ટ આઈ થિંક જે અર્નિંગ્સનો બીટ આવ્યો છે એ બેંક્સ હોય, એનબીએફસીસ હોય, મેટલ કંપનીઝ હોય, you are probably looking at capital goods stock infrastructure companies, select cement companies. તો ક્યાં ના ક્યાં આઈ થિંક જે એક સેક્ટરલ વાઇઝ આઉટ પરફોર્મન્સ છે, જ્યાં સુધી અર્નિંગ્સનો એક એક્સપેક્ટેશન છે અને અર્નિંગનો જે તડકો છે દેટ પ્રોબેબલી પરસિસ્ટ એન્ડ સસ્ટેન્સ, અને એ માર્કેટ માટે બહુ મહત્વપૂર્ણ છે. બીજું પાછું તમે એ જો કે આઈ થિંક જે યુએસમાં પણ ડેટા પોઇન્ટ્સ આવી રહ્યા છે દે આર નાઉ ક્લિયરલી ઇન્ડિકેટિંગ એટલીસ્ટ એટ ધીસ જંક્ચર કે રિસેશન આવશે તો પણ એકદમ સોફ્ટ રિસેશન રહેશે. And there will be a good bounce back in terms of economic activity in the next financial year. યુરોપિયન માર્કેટમાં પણ રેટ હાઇક્સ વધી રહ્યા છે. ક્યાં ને ક્યાં આઈ થિંક થોડું ઇમ્પેક્ટ પોઈન્ટ્સ યુરોપિયન ઝોનમાં મેક્રોના હિસાબે થોડું વધારે છે, પણ ક્યાં ને ક્યાં આઈ થિંક એક્સપેક્ટેશન ઈ જ છે કે આઈ થિંક યુરોપિયન માર્કેટ શુડ ઓલ્સો રિલેટિવલી ગો ડાઉન. તો મારી હિસાબે આઈ થિંક ચાઇનીઝ માર્કેટમાં જે એક અંડર રિકવરી છે ઇકોનોમિક ડેટાને લઈને, ડિમાન્ડને લઈને અને જનરલી અર્નિંગ્સ રિકવરીને લઈને, દેટ ઇઝ પ્રોમ્પ્ટિંગ અ લોટ ઓફ એફપીઆઈઝ જે આપણે જોયું છે ઇન ધ લાસ્ટ ફ્યુ મંથ્સ મની ફ્લોઈંગ ટુવર્ડ્સ ઇન્ડિયા. અને રિકવરી ચાઇનીઝ માર્કેટમાં લાગે છે કે આવશે તો એન્ડ ઓફ ધ ફિનાન્શિયલ યરમાં જ આવશે, irrespective because people are just not willing to spend and the real estate market is in a real mess at this juncture. તો મારા હિસાબે આઈ થિંક ઇન્ડિયા એક ફાઇન પોઝિશનિંગમાં છે આ વર્ષ માટે એટલીસ્ટ. But as we are continuing, I think જેવી રીતે સ્ટેટમેન્ટ્સ પણ આવી રહ્યા છે, I think the PLI scheme, so on so forth, ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે. China plus one જે યુરોપિયન કસ્ટમર્સ આર પ્રોબેબલી આસ્કિંગ ફોર અમેરિકન કસ્ટમર્સ એઝ વેલ, જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન કેપેસિટીઝ બિલ્ટઅપ કરી રહી છે ઘણી બધી કંપનીઝ. મારા હિસાબે આઈ થિંક ઇન્ડિયા ઇઝ ગોઈંગ ટુ બી વેરી વેલ પ્લેસ્ડ એટ ધીસ જંક્ચર. પોલિટિકલ આઉટકમ શું આવશે એનું કંઈ ખબર નહીં, પણ જનરલી આઈ થિંક વી આર હોપિંગ ફોર ધ બેસ્ટ, અને એના કારણે મારા હિસાબે આઈ થિંક ઇન્ડિયન માર્કેટ્સ આર ઇન અ ફાઇન ફિટ. આ વર્ષ નહીં, એઝ આઈ ઓલવેઝ બીન મેન્ટેનિંગ, આ ડિકેડ, આ સેન્ચુરી બિલોંગ્સ ટુ ઇટ. મયુરેશ, ક્યાં અટકી રહ્યો છે મારુતિ? વારંવાર જે સેલિંગ આવે છે આ બધાને કઈ રીતે સમજવું જોઈએ? અને ઓબ્વિયસલી માર્જિન્સ ફરી એકવાર ડબલ ડિજિટમાં આવ્યા છે, આ બંને વસ્તુઓ સમજવાની રહેશે મયુરેશ. એ પાછો એ પહેલી વસ્તુ આઈ થિંક જે કોમ્પિટિશન છે, આઈ થિંક કોમ્પિટિશન ઇઝ ઓલ્સો વેરી વેરી ઇન્ટેન્સ. એ તમે ઈવી મોબિલિટી સ્પેસમાં જોશો ને તો નવી લોન્ચીસમાં તમે જોશો સ્પેસિફિકલી એસયુવી, મિની એસયુવી સ્પેસ માટે. તો મારી હિસાબે આઈ થિંક બે વસ્તુ. પહેલી વસ્તુ આઈ થિંક જેવી રીતે પ્રોડક્ટ રેન્જ મારુતિ લોન્ચ કરશે in the next few quarters, I think few of their cars which they have inaugurated has got a fantastic receipt. તો ક્યારે કે આઈ થિંક જે કોમ્પિટિશન પણ છે, જેટલા ફૂટફોલ્સ છે મારુતિ પાસે, અને જે બુકિંગ ઓર્ડર બેકલોગ છે, આઈ થિંક દેટ ઇઝ સિગ્નિફિકન્ટ ઇનફ. ફોર ધ ઇન્ડસ્ટ્રી એઝ અ હોલ આઈ થિંક જે સેમિકન્ડક્ટરના ઇશ્યુઝ હતા વિચ પ્રોબેબલી આર નીડેડ ફોર હાઈ એન્ડ કાર્સ, એસયુવી જેવા કાર માટે અને પ્રીમિયમ એસયુવીઝ માટે, આઈ થિંક અ લાર્જ પાર્ટ ઓફ દેટ પ્રોબ્લેમ ઇઝ નાઉ લાઇકલી ગોઈંગ ટુ બી બિહાઇન્ડ અસ. ઇનપુટ કોસ્ટમાં પણ ડિફ્લેશન જોવા મળ્યું છે, એટલા માટે આઈ થિંક ઇબિટા માર્જિન્સમાં we will definitely see some accretion happening going forward. The biggest aspect, yes, I'm always maintaining is that the kind of distribution network જે મારુતિ પાસે છે, જે પ્રીમિયમ શોરૂમ્સ છે થ્રુ નેક્સા, અને જે ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક છે અને જે સર્વિસિંગનું નેટવર્ક છે આજની તારીખમાં પણ, આઈ થિંક દેટ ઇઝ એક્સેપ્શનલ. અને એટલા માટે આઈ થિંક જે મેનેજમેન્ટની ટાર્ગેટ છે ટુ રિગેન ધેર માર્કેટ શેર ઇન સર્ટન કેટેગરીઝ ઇન ધ નેક્સ્ટ ફ્યુ યર્સ, એન્ડ ઇન લ્યુ ઓફ દેટ આઈ થિંક જે નવા કેટેગરીઝમાં પણ છે એમાં એક ફર્સ્ટ મૂવર એડવાન્ટેજ લઈને using this distribution network, dealership network, probably ensure ki entrench થઈ જાઓ in tier 2, tier 3 cities. I think that strategy can very well work. તો મારી હિસાબે I think end of the day qualitative stock છે જેના પાસે છે પોર્ટફોલિયોમાં ડેફિનેટલી હોલ્ડ કરે. તો ઇન્ડિયન બેંક નંબર્સ સારા, અને ત્યારબાદ તમે જુઓ સ્ટોકમાં સારું એક્શન પણ છે, અને આપણે મેનેજમેન્ટ સાથે ચર્ચા કરી. મયુરેશ, આપના પાસે આવીશું. સરસ મેનેજમેન્ટ થઈ રહ્યું છે અહીંયાથી, એનપીએ સાથે બધા જે ઇશ્યુઝ હતા તેનું, અને જે રીતે શંખીલાલ સાહેબ કંઈ પણ રહ્યા હતા, 3 મહિનામાં સ્ટોક સરસ રિકવર થયો છે એમ કહેવું જોઈએ આપણે. કઈ રીતે જોઈશું, અને ખાસ પરિણામો બાદની સ્થિતિ ઇન્ડિયન બેંક? વેરી ગુડ. અને મારા હિસાબે આઈ થિંક ઘણા બધા PSU banks have reported very solid set of numbers.
તો મારી હિસાબે આઈ થિંક જે ટ્રેજેક્ટરી છે નેમ્સ ક્વાર્ટર ઓન ક્વાર્ટરમાં સ્ટેબિલિટી છે, ઇનફેક્ટ કઈ જગ્યા પર ઇન્ક્રીઝ છે, લાઈક ઇન્ડિયન બેંક, બેંક ઓફ મહારાષ્ટ્ર. ટુ ધેટ એક્સટેન્ટ આઈ થિંક જે એસેટ લાયબિલિટી મેનેજમેન્ટ છે એ બહુ સરસ છે. લોટ ઓફ ધીઝ બેંક્સ હેવ અ હ્યુજ પ્રોવિઝનિંગ. આઈ થિંક 90% ઉપર પ્રોવિઝનિંગ પહોંચી ગઈ છે. એટલા માટે જે પણ એક્સપેક્ટેડ લોસ પ્રોવિઝન્સ છે, ECLs, they are very well covered onto their book at this juncture. જેટલા પણ સ્લિપેજીસ છે, જેવી રીતે સાફ કહેતા હતા હમણાં, I think recoveries are becoming even faster within the banking ecosystem at this point of time. અને આટલા માટે આઈ થિંક તમે જશો કે જે ક્રેડિટ ડિપોઝિટ રેશિયોઝ છે, જે રિસ્ક વેટેડ એસેટ ટુ ટોટલ એસેટ છે, ઓલ ધીસ રેશિયોઝ આર ઇન વેરી વેરી ગુડ કમાન્ડેબલ પોઝિશન્સ એટ ધીસ જંક્ચર. અને આટલા માટે આઈ થિંક જે ROEs છે એમાં એક સિગ્નિફિકન્ટ ટ્રેક્શન જોવા મળશે. વેલ્યુએશન્સ ઓબ્વિયસલી આર લિટલ બિટ ઓન ધી સોફ્ટર સાઇડ ફોર PSU બેંક્સ. અને આટલા માટે થોડી પ્રાઇસ ટુ બુકની એક્સપેન્શનની જગ્યા બચી છે. તો ક્યાં ને ક્યાં આઈ થિંક બેંક ઓફ બરોડા, બેંક ઓફ મહારાષ્ટ્ર આર અવર ટોપ પિક્સ એટ MarketSmith India within the PSU. આગળ વધીએ. આજે નંબર્સ જે આવ્યા છે તેમાંથી રિએક્શન બાદ ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના બહુ ઇન્ટરેસ્ટિંગ છે. મયુરેશ, આપણે સમજીએ કાઉન્ટરને ખાસ, કેમ કે વચ્ચે અમુક જે સમાચારો હતા ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ આ તે બધાને લઈને થોડા પ્રોબ્લેમ્સ હતા અહીંયા, પણ પછી આજે રિઝલ્ટ પછી અપર સર્કિટ પર લોક થયો છે સ્ટોક. માર્કેટને પરિણામો બહુ જ પસંદ પડ્યા છે ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના. મયુરેશ, એબ્સોલ્યુટલી એવી રીતે લાગી રહ્યું છે, પણ મારી હિસાબે આઈ થિંક આઈ સ્ટીલ વેટ આઉટ ફોર ધ મેનેજમેન્ટ કોમેન્ટ્રી નાઉ. હવે તો કંઈ કરી નહીં શકો બીકોઝ સ્ટોક ઇઝ ઇન અપર સર્કિટ. બટ નાઉ આઈ લાઈક ટુ અન્ડરસ્ટેન્ડ કે આઈ થિંક જે પણ ઘણા બધા ઇશ્યુઝ હતા ઇન ધ પાસ્ટ, અને આઈ થિંક ગોઈંગ ફોરવર્ડ મેનેજમેન્ટ કેવી રીતે નેવિગેટ કરશે ઇન ટર્મ્સ ઓફ ધ એન્ટાયર ઇકોસિસ્ટમ. તો મારી હિસાબે આઈ થિંક આ કોન્ફોલ અટેન્ડ કરવા માટે આઈ થિંક ઇઝ અ બિગ નેસેસિટી. આઈ થિંક વન્સ યુ અટેન્ડ ધ કોન્ફોલ થોડી ક્લેરિટી હજી આવી જશે. હું જોઈ રહ્યો તો મજબૂતીના જે અપર સર્કિટ વાળા કન્ટેન્ડર્સ છે આમાં ઇન્ટેલેક્ટ ડિઝાઇન અરેના છે, આવી જ રીતે ફિનો પેમેન્ટ્સ બેંક છે, માઇક્રો ફાઇનાન્સ, હમણાં જ આપણે સેટિન ક્રેડિટ કેરની વાત કરી, સ્મોલ ફાઇનાન્સ, માઇક્રો ફાઇનાન્સ, મયુરેશ, અને એમાં પણ ફિનો પેમેન્ટ્સ બેંક પણ આજે લોકોને પસંદ પડી રહ્યો છે. 349.85 પર લોક થયો છે, 20% અપર સર્કિટ પર. મયુરેશ, ઇન્ટરેસ્ટિંગ છે જેવી રીતે હું કહેતો હતો હમણાં. ઇનફેક્ટ તમે જો કે યુગ્રો કેપિટલ, 5 સ્ટાર બિઝનેસ હાઉસ, એમાં પણ આઈ થિંક AUM ગ્રોથ છે એ સરસ છે. જે API લેયર યુઝ કરે છે બેઉ કંપનીઝ in terms of targeting their audience, in terms of advances growth. અને કેવી રીતે આઈ થિંક એસિડ વોલ્યુમ પ્રેશર્સ વધવા નથી દેતી because of the API history that they've got through GST transactions, bank history. 5 સ્ટાર માટે આઈ થિંક જે સિક્યોર્ડ હોય e-security in terms of collateral that they probably give. તો મારી હિસાબે આઈ થિંક આ બધા સ્ટોક્સ આર પોઝિશન્ડ ક્વાઇટ વેલ આજની તારીખમાં. રીઝન બિંગ આઈ થિંક વી આર એટ ધી એન્ડ ઓફ આર રેટ સાયકલ, અને ક્યાં ને ક્યાં આઈ થિંક એટ સમ પોઈન્ટ ઇન ધ નેક્સ્ટ ફિનાન્શિયલ યર આપણા રેટ કટ્સ પણ સ્ટાર્ટ થશે. અને વન્સ રેટ કટ સ્ટાર્ટ એક સિગ્નિફિકન્ટ ટ્રેક્શન જોવા મળશે નિમ્સ અને સ્પ્રેડ્સમાં, સિસ્ટમ માટે ઇન જનરલ, પણ ફોર ઓલ ધી સ્મોલ પેમેન્ટ બેંક પ્લેયર્સ, બીકોઝ દે વિલ હેવ ધ મેક્સિમમ બેનિફિટ ઇન ટર્મ્સ ઓફ લોઅર રેટ્સ બેંકથી, CDs થી, CPs થી, and that probably aids their balance sheet growth as well. So I think ઘણા બધા tailwinds છે આ બધા. આ અઠવાડિયે ટોપ લૂઝર્સમાંથી એક છે M&M. માં હિસ્સો ખરીદવાના સમાચાર અને આ બધી પરિસ્થિતિઓ બની છે તે પછી કન્ક્લુઝન થોડું જે છે તે સમજવાનું છે. કઈ રીતે તેઓ આગળ વધશે? ઉપર 9.99% સુધી જવા માંગે છે. RBIની મંજૂરી 5%થી વધુનો હિસ્સો રાખવો હોય તો લેવી પડે. આ બધી પ્રોસેસ પણ હજુ બાકી છે, થોડું સમજવાનું રહેશે. મયુરેશ, whole point, right? તમે ઓટો કંપની છો, why are you investing in a bank at this juncture? તો જે કેપિટલ એલોકેશન છે આમાં ડાઉટ્સ આવી જાય, ક્વેશ્ચન માર્ક્સ રેઝ થઈ જાય. They've already got a financial arm, M&M Financial, આજે જ રિઝલ્ટ આવેલા. તો મારી હિસાબે આઈ થિંક they already have a presence in the NBFC space. આ ડિરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ઓપન માર્કેટથી લોજિક શું હતું એ સમજવાનું રહેશે. And what does the management probably expect to do with this investment itself? આજે આઈ થિંક ફોર a few hundred crores માં કેટલી માર્કેટ કેપની ધુલાઈ થઈ ગઈ આ જોઈ લો તમે. And markets and street is probably looking at કે જે allocation છે is not in the right direction. તો મારી હિસાબે આઈ થિંક મેનેજમેન્ટની સ્પષ્ટતા અને જે એક સ્ટ્રેટેજિક ઇનપુટ રહેશે કે why they did this એ બહુ મહત્વપૂર્ણ રીતે હશે. તમે તેઓ રજા લેવાનો. મયુરેશ, જેટલી આપણે ચર્ચા કરી સ્ટોક્સની ચર્ચા કરી, મારા પોતાની કઈ હોલ્ડિંગ નથી. આ બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે ડિસ્કસ કર્યા હોય થ્રુ રિસર્ચ નોટ્સ. પ્લીઝ કન્સલ્ટ ફાઇનાન્શિયલ એડવાઇઝર બિફોર ટેકિંગ એની એડવાઇસ. ખૂબ ખૂબ આભાર અને હેપી વીકેન્ડ આપ બંનેને. મયુરેશ